नमस्कार विद्यार्थी मित्रों, हूँ आशा पंड्या, विजयनगर हाईस्कूल नारणपुरा अमदावाद। आज आप बात करवाना चाहिए धोरण 12 गुजराती विषय में आत प्रथम काव्य जेनु नाम छे अखिल ब्रह्मांड में। सौ प्रथम अपने काव्य अने कवि परिचय मेळवीशुं। अपने साथे साथे समानार्थी हेतुलक्षी प्रश्नना वात पण करीशुं। तो चालो शुरू करिए आपणुं प्रथम काव्य जेनुं नाम छे अखिल ब्रह्मांडमां। अखिल ब्रह्मांडमां काव्यना कवि छे नरसिंह मेहता। तमे जोई शको छो अहींया नरसिंह मेहतानो फोटो छे पण अहींया आपेलो छे। बोर्डनी परीक्षामां पहेलो ज हेतुलक्षी प्रश्न जे पूछाई शके छे ए छे अखिल ब्रह्मांडमां काव्यना कविनुं नाम शुं छे। तो प्रथम हेतुलक्षी प्रश्ननो जवाब थशे अखिल ब्रह्मांडमां काव्यना कविनुं नाम छे नरसिंह मेहता। आ काव्यनो प्रकार मतलब के एनो साहित्य प्रकार छे पद अथवा तो भजन। बीजो प्रश्न के जे परीक्षामां पूछी शकाय छे अखिल ब्रह्मांडमां काव्यना साहित्य प्रकार कयो छे। तो जवाब थशे अखिल ब्रह्मांडमां काव्यनो साहित्य प्रकार छे पद अथवा तो भजन। आ अखिल ब्रह्मांडमां काव्यने लखवा माटे नरसिंह मेहताए झूलणा छंदनो उपयोग कर्यो छे। तो त्रीजो प्रश्न जे पूछाई सके छे के अखिल ब्रह्मांडमां काव्यमां नरसिंह मेहताए कया छंदनो उपयोग कर्यो छे। तो जवाब थशे झूलणा। अखिल ब्रह्मांडमां काव्यमां झूलणा छंदनो उपयोग करवामां आव्यो छे। हवे आजे काव्यनो साहित्य प्रकार पद अथवा जे भजन छे एने प्रभातिया तरीके पण ओळखवामां आवे छे। जे बोर्डमां पूछातो मोस्ट आईएमपी क्वेश्चन छे, वारे वारे परीक्षामां पूछाई गयेलो प्रश्न छे के नरसिंह मेहताना जे पदो छे એ કયા નામે ઓળખાય છે। નરસિંહ મહેતાના પદો કયા નામે ઓળખાય છે? જવાબ થશે નરસિંહ મહેતાના પદો પ્રભાતિયા તરીકે ઓળખાય છે। હવે આપણે આગળ વાત કરીએ નરસિંહ મહેતાના પરિચયની। તો નરસિંહ મહેતાનો જન્મ છે એ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં થયો હતો। તો આગળનો પ્રશ્ન થશે કે નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? तो नरसिंह मेहतानो जन्म भावनगर जिल्लाना तळाजा गाममां थयो हतो। नरसिंह मेहतानी कर्मभूमि हती सौराष्ट्रनुं जूनागढ़। आगळ पूछी शकाय प्रश्न के नरसिंह मेहतानी कर्मभूमि कई हती? तो नरसिंह मेहतानी कर्मभूमि हती सौराष्ट्रनुं जूनागढ़। हवे नरसिंह मेहताना जे कई पण पदो छे के जे एमने लख्या छे ए बधा ज पदों छे ए लोककंठे प्रभात्याथी प्रख्यात छे। तो एनो प्रकार छे ए आपणे प्रभात्या साहित्य प्रकार छे ए प्रभात्या छे एवुं पण आपणे कही शकीए। आगळ नरसिंह मेहताए घणा बधा प्रभात्याओ लख्या छे। प्रश्न पूछाई शके छे के नरसिंह मेहताए कया कया प्रभात्याओ लख्या छे? तेनो जवाब थशे भोळी रे भळवाणन, जड़कमर छांडी छांडी, जागनी जादवा, जागोनी जसोदाना जाया वगैरे हृदय स्पर्शी प्रभातियाओ छे। अहीं आपणे तमे जो काव्य जोशो तो काव्यनी अंदर तमने नाम जोई शकाशे के भोळी रे भरवाड़न, जड़कमर छांडी जाने, जागनी जादवा, जागोनी जसोदाना जाया आ बधा ज एमना हृदय स्पर्शी भावनी तरता काव्यो छे। આગળ કે નરસિંહ મહેતાના જે પદો છે એના કેટલા પ્રકાર છે? તો નરસિંહ મહેતાના પદના બે પ્રકાર છે। કયા કયા? આત્મચરિત્રાત્મક પદ અને કૃષ્ણ પ્રીતિના પદો। આત્મચરિત્રાત્મક પદ કોને કહેવાય? તો નરસિંહ મહેતાએ પોતાના જીવનની કથા આત્મચરિત્રાત્મક પદમાં કરી છે। મતલબ કે નરસિંહ મહેતાએ જે કાવ્ય સર્જન કર્યું છે એમાં એમણે પોતાના જીવનની વાત પણ કરેલી છે અમુક કાવ્યોમાં। અને બીજા જે એમના કાવ્યો છે એ કૃષ્ણ પ્રીતિના પદો છે કે જેમાં એમનો કૃષ્ણ પ્રેમ છે એ આપણને જોવા મળે છે।
तो आवुं ज एमनुं आत्मचरितात्मक जे पद छे एना नाम छे कुंवरबाईनुं मामेरुं, हार, सामडासनो विवाह, हुंडी वगैरे। तो आ बधा ज प्रश्नों के जेनी आपणे चर्चा करी ए हता काव्य परिचय अने कवि परिचयना, जेमांथी आपणे घणा बधा प्रश्नों जोया। दाखला तरीके आपणे फरी एक वक्त रिपीट करी दईए के अखिल ब्रह्मांडमां काव्यना कवि कोण छे, तो छे नरसिंह मेहता। अखिल ब्रह्मांडमां काव्यनो साहित्य प्रकार कयो छे, तो पद अथवा तो भजन। अखिल ब्रह्मांडमां काव्य छे એ કયા છંદમાં લખવામાં આવ્યું છે, અથવા તો નરસિંહ મહેતા છે એ પોતાના પદોમાં મોટા ભાગે કયા છંદનો ઉપયોગ કરે છે, તો એ છે ઝૂલણા છંદ। નરસિંહ મહેતાના પ્રભાતિયા છે એ કયા નામે ઓળખાય છે, તો નરસિંહ મહેતાના પદો છે એ પ્રભાતિયા તરીકે ઓળખાય છે। નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો, તો નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં થયો હતો। નરસિંહ મહેતાની કર્મભૂમિ છે એ કઈ છે, તો નરસિંહ મહેતાની કર્મભૂમિ છે એ સૌરાષ્ટ્રનું જૂનાગઢ। નરસિંહ મહેતાના જે પદો છે એ પદોના કેટલા પ્રકાર છે, તો છે બે, આત્મચરિત્રાત્મક પદ અને કૃષ્ણ પ્રીતિના પદો। હવે નરસિંહ મહેતાના પ્રભાતિયાના નામ આપો, તો નરસિંહ મહેતાના પ્રભાતિયાના નામ છે હોળી રે ભરવાડણ, જળકમળ છાંડી જાને, જાગની જાદવા, જાગોની જસોદાના જાયા વગેરે એમના હૃદયસ્પર્શી પ્રભાતિયા છે। આત્મચરિતાત્મક પદના નામ આપો, તો જેમાં એમને પોતાના જીવનની વાત કે કથા કરી છે એવા કુંવરબાઈનું મામેરું, હાર, સામડાસનો વિવાહ, હુંડી વગેરે। તો ચાલો હવે આપણે એમનું ખૂબ જ પ્રખ્યાત એવું કાવ્ય કે જેનું નામ છે અખિલ બ્રહ્માંડમાં એની વાત કરીએ। કાવ્યનું શીર્ષક છે અખિલ બ્રહ્માંડમાં। અખિલનો સમાનાર્થી શબ્દ થશે આખું, સમસ્ત, સમગ્ર, એટલે કે બ્રહ્માંડમાં, બ્રહ્માંડ એટલે વિશ્વ, દુનિયા, તો પૂરા વિશ્વમાં, સમસ્ત વિશ્વમાં, પૂરી દુનિયામાં, આવું એનું શીર્ષક થશે। નરસિંહ મહેતા અહીંયા કહે છે કે સમગ્ર બ્રહ્માંડમાં, સમગ્ર વિશ્વમાં હે પ્રભુ, હે ઈશ્વર, તું માત્ર એક છે। કાવ્યની પહેલી પંક્તિ જોઈએ આપણે, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપે અનંત ભાસે, દેહમાં દેવ તું, તત્વમાં તેજ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે। એટલે કે હે ઈશ્વર, હે પ્રભુ, વિશ્વમાં તું માત્ર એક છે, જુજવે રૂપે એટલે કે જુદા જુદા રૂપે, જુજવેનો મતલબ થશે જુદા જુદા સ્વરૂપે, કે હે ઈશ્વર જુદા જુદા રૂપે તું દેખાય છે, કોઈ રામને માને છે, કોઈ કૃષ્ણને માને છે, કોઈ અલ્લાહ સ્વરૂપે, તો કોઈને ઈશ્વર સ્વરૂપે, ઈસુ ખ્રિસ્ત, જેટલા માણસો, જેટલા ધર્મ, જેટલા પંથ, એટલા જુદા જુદા નામો। પરંતુ નરસિંહ મહેતા કહે છે સમગ્ર વિશ્વમાં હે પ્રભુ તું એક જ જુદા જુદા રૂપે છે, જુજવે રૂપે છે એટલે કે જુદા જુદા રૂપે છે, અનંત ભાસે, અનંત અહીંયા શબ્દ આપ્યો છે, અનંત, અનંત એટલે જેનો અંત નથી તેવું, એટલે કે છે હે ઈશ્વર જેનો અંત નથી એવા અનંત તમે પૂરા વિશ્વમાં દેખાવ છો, ભાસે એટલે કે લાગે છે, એટલે કે જુદા જુદા રૂપે અમે તમને જોઈ શકીએ છીએ। આગળની પંક્તિમાં કવિ કહે છે કે દેહમાં દેવ તું, દેહ એટલે શરીર, શરીર, દેહ, કાયા, તન બધા સમાનાર્થી શબ્દો છે, પરીક્ષામાં પૂછાઈ શકે છે સમાનાર્થી શબ્દ, તો દેહનો સમાનાર્થી શબ્દ થશે શરીર, કાયા, તન વગેરે। અહીંયા એ કહે છે કે દેહમાં દેવ તું, એટલે કે શરીરની અંદર જે આત્મા રહેલો છે એ હે ઈશ્વર તું છે, તત્વમાં તેજ તું, આગળ કહે છે કે તત્વમાં તેજ તું, સૃષ્ટિની અંદર મૂળ પાંચ તત્વો છે જેમાંથી સમગ્ર સૃષ્ટિનું નિર્માણ થયું છે, જે પંચતત્વની અહીં વાત કરે છે એ પાંચ તત્વો છે, આપણે બધા જાણીએ જ છીએ, પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ,
वगैरह। तो आ पांच तत्वों ने कवि अहीं याद करे छे। आ पांच तत्वों नी अंदर नो मूलभूत तत्व छे ए तेज एटले के प्रकाश, ए हे ईश्वर तू छे, एटले पूरी पृथ्वी नी अंदर रहेलो जे प्रकाश छे ए तू छे, आत्मा शरीर नी अंदर रहेलो जे आत्मा छे ए पण तू छे। आगळ कहे छे के शून्यमां शब्द थई वेद वासे, वासे एटले रहे छे, અહીંયા શબ્દ આપ્યો છે વાસે, વાસે એટલે રહે છે અથવા તો તમે કહી શકો કે વસે છે, જે એકદમ શૂન્યાવકાશ છે જ્યાં કશું પણ નથી ત્યાં પણ હે ઈશ્વર તું રહેલો છે। શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે, એટલે કે શૂન્યમાં શબ્દ થઈને આપણી જે વેદો છે એ વેદો રહેલા છે એ પણ તું જ છે, એ વેદોના જે શબ્દો છે એ શબ્દો પણ તું જ છે। આગળ કહે છે કે પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે, વિવિધ રચના કરી અનેક રસ લેવાને, શિવ થકી જીવ થયો એ જ આશે। આગળની પંક્તિ છે જેની અંદર કવિ કહે છે કે આ સમગ્ર સૃષ્ટિની અંદર રહેલું પવન, પાણી, ભૂમિ તું છે। મુખ્ય પંક્તિ છે આપણે યાદ કરીશું જેમાં કહે છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે। એટલે અહીંયા પણ એ જ વાત છે કે પૂરી સૃષ્ટિની અંદર છે કંઈ પણ છે પવન, પાણી, ભૂમિ અને ભૂધરા એટલે કે ભૂમિને ધારણ કરનાર, એ બધું જ તું અને માત્ર તું જ છે। એ સમજવાથી આપણને પૂરા કાવ્યનો સાર છે એ આપણને અહીંયા સમજાઈ જશે। અખિલ બ્રહ્માંડમાં કવિ સંબોધન કરી અને ઈશ્વરને કહે છે કે તમે છો ભૂધરા, ભૂધરા એટલે કે શબ્દ સમૂહ છે ભૂમિને ધારણ કરનાર, એટલે અહીંયા ભૂમિને ધારણ કરનાર એવા હે ઈશ્વર સમગ્ર વિશ્વમાં તમે રહેલા છો, કે સમગ્ર પૃથ્વીને ધારણ કરનાર માત્ર તમે જ છો। આગળ આપણે વાત કરીએ અહીંયા આપણે એક શબ્દ નવો સમજ્યા છીએ ભૂધરા, કે જે શબ્દ સમૂહ માટે એક શબ્દમાં પૂછી શકાય છે, તો યાદ કરી દેશો કે ભૂધરા એટલે કે ભૂમિને ધારણ કરનાર, કે હે સ્વયં ઈશ્વર જ છે કે જે આ પૃથ્વીને ધારણ કરે છે। એટલા માટે નરસિંહ મહેતા અહીંયા ઈશ્વરને યાદ કરે છે અને આગળ આપણને કહે છે કે વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે, એટલે કે સમગ્ર પૃથ્વી પર વૃક્ષની માફક સમગ્ર આકાશમાં હે ઈશ્વર તમે જ ફેલાયેલા છો। એટલે અહીંયા કહે છે કે તમે જ વિવિધ રચનાઓ છે એ કરી છે। આગળ કહે છે કે વિવિધ રચના કરી અનેક રસ લેવાને, વિવિધ રચના કરી એટલે કે તમે મનુષ્ય બનાવ્યા, પૃથ્વી બનાવી, આ દુનિયાની અંદર અલગ અલગ રસ છે એ માણવા લાયક રસ બનાવ્યા, તો શા માટે એનું પ્રયોજન શું છે? પરીક્ષામાં પૂછી શકાય એવો પ્રશ્ન છે કે ઈશ્વરે આ દુનિયા છે એ શા માટે બનાવી છે કે એનું પ્રયોજન શું છે? તો ઈશ્વરે આ દુનિયા છે એ વિવિધ રસ લેવા માટે એટલે કે આનંદ માણવા માટે બનાવેલી છે, એટલે વિવિધ રચના કરી અનેક રસ લેવાને, તમે જે આ પૃથ્વી ઉપર જુદી જુદી રચનાઓ કરી છે એ આનંદ લેવા માટે કરી છે ઈશ્વરે, સમગ્ર સૃષ્ટિની રચના કરે છે। આગળ કવિ કહે છે કે શિવ થકી જીવ થયો એ જ આશે, શિવ થકી જીવ થયો એ જ આશે, શિવ અને જીવ, શિવ એટલે પરમાત્મા, જીવ એટલે મનુષ્ય, જીવનો આશય હોય છે શિવની પ્રાપ્તિ, શિવની જોડે જોડાણ કરવા માટે, શિવને પ્રાપ્ત કરવા માટે માનવે આ પૃથ્વી ઉપર જન્મ લીધો છે। વેદ તો એ એમ વધે સ્મૃતિ સ્મૃતિ સાખ દે, નરસિંહ મહેતા કહે છે કે વેદ તો એમ વધે, વધે એટલે કહે, સમાનાર્થી શબ્દ છે વધે એટલે કહે, સાખ એટલે સાથ, સાખનો સમાનાર્થી શબ્દ થશે સાથ, આપણા વેદો જે છે એ આ જ વાત કહે છે અને શ્રુતિ અને શ્રવણ દ્વારા પ્રાપ્ત કરેલું જે છે એ છે વેદ, એ જે ધર્મગ્રંથો છે એ વેદ મતલબ કે ધર્મગ્રંથો એ પણ એ જ વાત કરે છે કે ઈશ્વર છે એ સમગ્ર સૃષ્ટિમાં માત્ર એક જ છે, પરંતુ આપણે એને જુદા જુદા રૂપે ઓળખીએ છીએ।
તો અહીંયા ખૂબ જ સુંદર વાત છે કે વેદ તો એમ વધે સ્મૃતિ સ્મૃતિ સાખ દે. વેદ છે એ એમ કહે છે કે આપણે જે જાણીએ છીએ, જે સાંભળીએ છીએ એ બધું જ આપણને સાથ આપે છે, અને એવું કહે છે કે ઈશ્વર છે એ માત્ર એક જ છે, અખિલ બ્રહ્માંડમાં એક જ તું શ્રીહરિ. આગળ કનક કુંડળ વિશે ભેદ ન હોય, ઘાટ ઘડિયા પછી નામરૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય. ખૂબ જ સુંદર આ વાત છે અહીંયા કરેલી છે કે જે આ કાવ્યની મુખ્ય વાત છે કે જેના પરથી પ્રશ્ન પૂછાવાની શક્યતા છે. કનક એટલે સોનું, સ્વર્ણ, હેમ સમાનાર્થી શબ્દ છે, પરીક્ષામાં વારે વારે પૂછાય છે. કનક તો કનકનો અર્થ થશે સોનું, સુવર્ણ, હેમ. તો અહીંયા કહે છે કનક કુંડળ ભેદ વિશે ભેદ ના હોય, ઘાટ ઘડિયા પછી નામરૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય. એટલે કે છેલ્લે તો સોનું એ સોનું જ છે, અંતે તો હેમનું હેમ હોય. એટલે અંતે તો સોનું છે એ સોનું જ છે. તો શું કહેવા માંગે છે કે કુંડળ એટલે કે આભૂષણ બંને અલગ અલગ છે, આભૂષણની વાત છે, બંને અલગ છે, પરંતુ અંતે તો એ સોનું છે. સોનાનું નામ છે વીંટી, હાર, બંગડી, કે જે આપણે આભૂષણો સોનામાંથી બનાવીએ છીએ, આપણે પહેરીએ પણ છીએ, બરાબર. આપણે કાનમાં પહેરવાના કુંડળ, ગળામાં પહેરવાનો હાર, હાથમાં પહેરવાની બંગડી કે આંગળીમાં પહેરવાની વીંટી, આ બધા નામ જુદા જુદા છે, પરંતુ અંતે તો એ શું છે, સોનું જ છે. એ સોનામાંથી આપણે અલગ અલગ ઘાટ આપ્યા છે, અલગ અલગ આકાર આપ્યા છે, અને એ આકારના કારણે એ સોનું છે, એ નામથી ઓળખાય છે, પરંતુ અંતે તો એ શું છે, સોનું, અને એ સોનું જ છે. તો આ પંક્તિ દ્વારા કવિ કહેવા માંગે છે કે જે રીતે સોનું છે એના જુદા જુદા ઘાટના કારણે એ જુદા જુદા નામે ઓળખાય છે, એમ ઈશ્વર પણ અખિલ બ્રહ્માંડમાં સમગ્ર વિશ્વમાં માત્ર એક જ છે, એને બધા અલગ અલગ નામે ઓળખે છે. કોઈ એને રામ કહે છે, કોઈ કૃષ્ણ કહે છે, કોઈ અલ્લાહ કહે છે. જે લોકો જે નામે ઓળખે છે, જે ભગવાનમાં માને છે, એની એ પૂજા કરે છે કે જેને જુદા જુદા રૂપે માને છે, પરંતુ અંતે તો ઈશ્વર એ માત્ર અને માત્ર એક જ છે. ખૂબ જ સરસ વાત કરી છે એ કે ગ્રંથે ગરબડ કરી વાત નવ કરી ખરી, જેને જે ગમે તેને પૂજે, મન વચન કર્મથી આપ માની લહે, સત્ય છે એ જ મન એમ સૂચે. અહીંયા પણ ખૂબ જ સુંદર વાત છે કે છે ગ્રંથે ગરબડ કરી, પ્રશ્ન પૂછાય ગ્રંથે શું કર્યું, જવાબ છે ગ્રંથે ગરબડ કરી. આ પણ પ્રશ્ન પરીક્ષામાં પૂછાતો પ્રશ્ન છે કે ગ્રંથે શું કર્યું, તો આપણે જવાબ આવશે કે ગ્રંથે ગરબડ કરી. વાત નવ કરી ખરી, નવ એટલે નવી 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 જુદી જુદી અલગ અલગ વાતો છે એ અલગ અલગ ગ્રંથોમાં થાય છે. હરેક ધર્મના જુદા જુદા ગ્રંથો છે, અને જુદા જુદા ગ્રંથની અંદર ઈશ્વરને લગતી જુદી જુદી વાતો છે, કે જે વાતો વાંચીને કે સાંભળીને ઘણી વખત માણસ છે એ મૂંઝાય છે. તો એના માટે નરસિંહ મહેતા કહે છે કે ગ્રંથે ગરબડ કરી વાત નવ કરી ખરી. આગળ એ ગરબડ ઊભી કરનાર છે ધર્મગ્રંથો એટલે કે સાહિત્યો. અલગ અલગ ધર્મગ્રંથોની ગરબડ છે, સાચી વાત કરી નથી. જેને જે ગમે, આગળ કહે છે કે જેને જે ગમે તેને પૂજે, કે જેને જે ઈશ્વર ગમે છે, જે જે ભગવાનમાં માને છે એને પૂજે છે. કોઈ રામને પૂજે છે તો કોઈ અલ્લાહને પૂજે છે. આ રીતે અલગ અલગ લોકો પોતે જેમાં માને છે એની પૂજા કરી છે, અને બાકીનાને ગૌણ ગણે છે. આ બધાનું કારણ છે ધર્મગ્રંથો, સંપ્રદાયો. ધર્મના વાળાની વાત છે એ નરસિંહ મહેતાએ અહીંયા કરી છે, અને ધર્મના વાળાની એમને ઉપેક્ષા કરી છે. મન વચન કર્મથી આપ માની લહે, સત્ય છે એ જ મન એમ સૂચે. એટલે કે મન, કર્મ અને વચનથી વ્યક્તિ જે સાચું માની લે છે, એને જે પૂજા કરે છે એ જ સત્ય છે એવું એ માની છે. બાકીના ઈશ્વરો ગૌણ છે. છેલ્લી પંક્તિમાં ખૂબ સરસ વાત કરે છે કે વૃક્ષ તું જોઉં પટંતરો એ જ પાસે, ભણે ન સયો
ए मन तणी शोधना प्रीत करू प्रेम थी प्रगट थासे। वृक्ष मां बीज तू, बीज मां वृक्ष तू। वृक्ष अने बीज बन्ने वच्चेनो कार्यो अने कारणनो संबंध, कार्य कारणनो संबंध छे। अहींया नरसिंह मेहताए दर्शाव्यो छे के खरेखर एक बीज छे, एनी अंदर समग्र वृक्ष छे ए समायेलू छे। ए बीजमांथी ज वृक्ष उत्पन्न थवानुं छे। डाळियो पर्णो ए बीजनी अंदर समायेला छे। फरी वृक्ष मोटू थशे, वृक्षमांथी असंख्य बीज थशे अने फरी ए ज रीते सृष्टिनो क्रम छे ए आगळ वधशे। એટલે અહીંયા કહે છે વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, એટલે કે સમગ્ર સૃષ્ટિની અંદર નાના કે મોટા રૂપે હે ઈશ્વર તું જ સમાયેલો છે। આગળ કહે છે કે જોવું પટંતરો એ જ પાસે, પટંતર એટલે પડદો, પટંતરનો અર્થ થશે પડદો। બીજમાં વૃક્ષ અને વૃક્ષમાં બીજ એકબીજામાં છુપાયેલા છે, એ આપણને દેખાતા નથી। બંને વચ્ચે એક પ્રકારનો પટંતર છે, એક પ્રકારનો પડદો છે, એના કારણે આપણે એને જોઈ શકતા નથી। અને એ જ રીતે ઈશ્વર છે અને મનુષ્ય છે એની વચ્ચે પણ એક પડદો છે। ઈશ્વર છે, આપણી આજુબાજુ જ છે, આપણે એને જોઈ શકતા નથી। તો અહીંયા વૃક્ષ અને બીજના ઉદાહરણ દ્વારા આપણને મનુષ્ય અને ઈશ્વર વચ્ચેનો જે સંબંધ છે એ સમજાવવાનો પ્રયત્ન નરસિંહ મહેતાએ કરેલો છે। આગળ કહે છે ભણે નરસૈયો એ મન તણી શોધના પ્રીત કરું પ્રેમથી પ્રગટ થશે। ભણે ભણે એટલે વધે અથવા તો કહે એવી વાત છે અહીંયા કરેલી છે કે એ મન તણી શોધના પ્રીત કરું પ્રેમથી પ્રગટ થશે। ઈશ્વરને પ્રાપ્ત કરવા માટેનો એકને માત્ર એક જ રસ્તો છે અને એ છે મન તણી શોધના, એટલે કે ઈશ્વરને શોધવા માટેની આપણી મનની જે શોધ છે એને એક જ શબ્દમાં કવિ ઉકેલ આપે છે કે એ છે પ્રીત, પ્રીત કરું, પ્રીત, પ્રીત એટલે પ્રેમ। માત્ર અને માત્ર ઈશ્વરને સાચા દિલથી પ્રીત કરવામાં આવે, પ્રેમ કરવામાં આવે, ભક્તિ કરવામાં આવે તો પ્રેમથી ઈશ્વર છે એ પ્રગટ થઈ શકે છે। ઈશ્વરને માંગવાથી કે તોલવાથી ઈશ્વર ક્યારેય મળવાનો નથી। નરસિંહ મહેતા કહે છે કે પ્રીત કરું એટલે કે છે માત્ર ઈશ્વરને નિસ્વાર્થ ભાવે પ્રેમ કરવામાં આવે, ઈશ્વર પ્રત્યે અનુરાગ કે વિશ્વાસ હોય તો જ ઈશ્વરને પ્રાપ્ત કરી શકાય છે। ઈશ્વરને પ્રેમથી અને ભક્તિથી પ્રાપ્ત કરી શકાય છે। તો અહીંયા આપણું પૂરું સમગ્ર કાવ્ય છે એ પૂરું થાય છે અખિલ બ્રહ્માંડમાં, કે જેમાં નરસિંહ મહેતાએ પૂરા વિશ્વમાં, પૂરા બ્રહ્માંડમાં ઈશ્વરની હાજરી છે, ઈશ્વર છે એ માત્ર એક રૂપે જ રહેલો છે, આપણે એને જુદા જુદા નામે ઓળખીએ છીએ પરંતુ ઈશ્વર અંતે તો એ જ છે। અને એના માટે અમને ખૂબ જ સુંદર કનક અને કુંડળનું ઉદાહરણ અને વૃક્ષ અને બીજનું ઉદાહરણ આપી અને આપણને આ કાવ્ય છે કે જેમાં ઈશ્વરની સાક્ષી, ઈશ્વરનું અસ્તિત્વ દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે અને છેલ્લે ઈશ્વરને પામવાનો રસ્તો બતાવેલો છે કે જો ઈશ્વરને પામવા હોય તો એક અને માત્ર એક જ રસ્તો છે કે નિસ્વાર્થ ભાવે જો તમે એમને પ્રેમ કરશો, એમની ભક્તિ કરશો તો ઈશ્વર તમને અવશ્ય મળશે। ધન્યવાદ।